જય શ્રી કૃષ્ણ બાળ મિત્રો, નીલમાધવ સ્કૂલમાં તમારું સ્વાગત છે। આજે આપણે ધોરણ 4 વિષય ગણિત એમાં આ બુકમાં પ્રકરણ નંબર 7 જગ અને મગ ભણી રહ્યા છીએ। તેમાં બાળ મિત્રો આગળના વિડીયોમાં આપણે 35મા પ્રશ્ન સુધી ભણી ગયા છીએ। આજે આપણે 36મા પ્રશ્નની શરૂઆત કરવાની છે। દવાની એક શીશીમાં 20 મિલી દવા સમાય છે, તો આવી 25 શીશીમાં કુલ કેટલી દવા સમાય તેવું આપણને કહ્યું છે। તો અહીંયા લખ્યું છે એક શીશીમાં સમાતી દવા બરાબર 20 મિલી, તો તેવી 25 શીશી કીધી છે એટલે 20 ગુણ્યા 25, 25 દુ 50 ને પાછળનું એક મીંડું લગાવી દીધું એટલે 500 મિલી। જવાબ લખ્યો છે 25 શીશીમાં કુલ 500 મિલી દવા સમાય છે। આવડે બાળ મિત્રો। ત્યાર પછી એના પછીનો દાખલો છે 37મો દાખલો કે 1 કપ ચા બનાવવા 20 મિલી દૂધ વપરાય છે, તો 100 કપ ચા બનાવવા માટે કેટલા લીટર દૂધ વપરાય? ચલો લખો મારી સાથે। 1 કપ ચા બનાવવા માટે 20 મિલી દૂધ વપરાય છે, તો 100 કપ બનાવવા માટે કેટલું? 100 ગુણ્યા 20, એક દૂધ અને પાછળ 1 2 અને 3 મીંડા લગાવવાના, 2000 મિલી આવશે। હવે 2000 મિલીને આપણે બાળ મિત્રો લીટરમાં ફેરવીશું, તો 2000 ભાગ્યા 1000 એટલે આવશે 2 લીટર। જવાબમાં લખવાનું છે 100 કપ ચા બનાવવા માટે 2 લીટર દૂધ વપરાય। ચલો આવડે બાળ મિત્રો। ત્યાર પછી છે 38મો દાખલો નૂરી દર કલાકે 125 મિલી પાણી પીવે છે, તો 10 કલાકમાં કેટલું? ચલો અહીંયા લખો 1 કલાકમાં 150 મિલી પાણી પીવે છે, તો 10 કલાકમાં કેટલું પાણી પીવે? તો 150 ગુણ્યા 10, 15 એકા 15, પાછળના 2 મીંડા લગાવવાના એટલે 1500 મિલી પાણી આવશે। જવાબમાં લખવાનું જ મારી સાથે નૂરી 10 કલાકમાં 1500 મિલી પાણી પીધું હશે। ચલો આવડે બાળ મિત્રો। ત્યાર પછી છે 39મો દાખલો જોસેફને દિવસમાં 3 વખત 5-5 મિલી દવા લેવાનું ડૉક્ટરે કહ્યું છે। સળંગ 7 દિવસ સુધી આ રીતે દવા પીવે તો તેના શરીરમાં કેટલી દવા ગઈ હશે એવું કીધું છે। તો અહીંયા લખવાનું છે દિવસમાં 3 વખત 5-5 મિલી એટલે 5 ગુણ્યા 3 એટલે 15 મિલી થઈ એક દિવસની। હવે કેટલા દિવસ સુધી કીધું છે? 7 દિવસ સુધી। તો અહીંયા લખો 7 દિવસ સુધી 15 ગુણ્યા 7 5-5 મિલી 3 વખત એક દિવસમાં, એટલે એક દિવસમાં 15 મિલી, 3 વખત 5-5 મિલી એટલે 15 મિલી થઈ। હવે 7 દિવસ માટે કીધું છે, 15 સળંગ 7 દિવસ દવા પીવે તો શરીરમાં કેટલી દવા જાય એવું આપણને કીધું છે।
તો 7 દિવસ સુધી દવા લેવાની કીધી છે એટલે 15 × 105 મિલી 105 મિલી દવા થાય. તો અહીંયા જવાબમાં લખવાનું છે કે જોસેફને 7 દિવસમાં 105 મિલી દવા શરીરમાં ગઈ કહેવાય. ચલો આવડે બાળ મિત્રો. ત્યાર પછી છે 40મું. રામા કાકા ગામની દૂધની ડેરીમાં 10 દિવસમાં 200 લીટર દૂધ જમા કરાવે છે તો તેમણે દરરોજનું કેટલું જમા કરાવ્યું હશે? રામા કાકા દૂધની ડેરીમાં 10 દિવસમાં 200 લીટર દૂધ જમા કરાવે છે તો દરરોજનું કેટલું? તો 200 ભાગ્યા 10 એટલે 20 લીટર આવશે. જવાબ આવ્યો રામા કાકાએ રોજનું 20 લીટર દૂધ જમા કરાવ્યું હશે. ત્યાર પછી છે 41મો દાખલો. 5 લીટર તેલમાંથી 500 મિલી તેલની એક એવી કેટલી બોટલ ભરી શકાય છે એવું આપણને કીધું છે કે કેટલી બોટલ ભરી શકાય છે. તો અહીંયા લખવાનું છે એક બોટલમાં 500 મિલી તેલ બરોબર છે ભરાય છે. તો 500 મિલી તેલમાં કેટલી ભરાય? તો 500 ભાગ્યા 5 કરવાના છે. 5 એકા 5, 5માંથી 5 જાય તો 0, ઉપરથી 0 ઉતાર્યો, ભાગનો ચાલે ઉપર ચડાવ્યો. સોરી 5 લીટર કીધું છે તો 5 લીટર એટલે કેટલું થાય? 5000 મિલી થાય. મિલીમાં ફેરવીએ 5 લીટરને એટલે 5000 મિલી થાય ને 5000 મિલી. કેટલું થાય? 5000 મિલી. 5 લીટર બરાબર અહીંયા લખો. અહીંયા બાળ મિત્રો થોડીક ભૂલ થઈ છે. અહીંયા એવું કીધું છે 5 લીટર તેલમાંથી 500 મિલીની એક એવી કેટલી બોટલ ભરી શકાય. તો પહેલાં તો આપણે 5 લીટરને મિલીમાં ફેરવશું એટલે 5000 મિલી થશે. હવે 5000 મિલીને આપણે 500 વડે ભાગીશું તો આ 2 મીંડા ગયા અને 5 દાન 50 એટલે જવાબ આવશે 10 બોટલ ભરી શકાય. ચલો આવડે બાળ મિત્રો. ત્યાર પછી છે 42મું. પાણી, પેટ્રોલ, દૂધ જેવા પ્રવાહીનું જથ્થામાં માપન ખાલી જગ્યા અને ખાલી જગ્યામાં થાય છે તો એમાં જવાબ આવશે સી. લીટર અને મિલીલીટરમાં. ત્યાર પછી છે 43મું. 200 મિલીનું માપ્યું ભરવા 100 મિલીનું માપ્યું ખાલી જગ્યા વખત ભરવું પડે તો એમાં આવશે બી. 2 વખત ભરવું પડે. ત્યાર પછી છે 44મું. 200 મિલીનું માપ્યું ભરવા 50 મિલીનું માપ્યું કેટલી વખત ભરવું પડે તો એમાં આવશે ડી. 4 વખત ભરવું પડે. ત્યાર પછી છે 45. 1 લીટર દૂધ લેવા માટે ખાલી જગ્યા મિલીના માપ્યા 2 વાર ભરીને દૂધ લેવું પડે તો 500 મિલીના 2 વાર ભરવા પડે તો 45માં આવશે ડી. 500 મિલી. ત્યાર પછી છે 46મું. જે તે વાસણ વધુમાં વધુ જેટલી પ્રવાહી સમાવી શકે તે માપનને વાસણની ખાલી જગ્યા કહે છે તેમાં આવશે ગુંજાશ ડી.
ત્યાર પછી છે 47મું, પ્રવાહી કદ માપવા માટે ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે. તો એમાં આવશે બી, માપિયા. ચલો આવડે બાળ મિત્રો. ચલો ત્યાર પછી છે 48મું, 52 લીટર વત્તા 20 લીટર એટલે 70 લીટર થાય. તો નહીં, આ વિધાન કેવું છે? ખોટું છે. 49મું, 30 લીટર વત્તા 40 લીટર બરાબર 120 લીટર થાય. વિધાન કેવું છે? ખોટું. 50મું, 90 લીટર ઓછા 30 લીટર તો 60 લીટર થાય. તો હા, આ વિધાન ખરું છે. 51મું, 150 મિલીમાંથી 100 મિલી બાદ કરીએ તો 50 મિલી વધે. હા, આ વિધાન કેવું છે? ખરું છે. 52મું, એક સામાન્ય કપમાં કેટલી ચા સમાય છે? એક સામાન્ય કપમાં કેટલી ચા સમાય છે? તો 100 મિલી જેટલી. એ જવાબ આવશે. ત્યાર પછી છે 53મું, યુવાન વ્યક્તિ દિવસનું આશરે કેટલું પાણી પી શકે છે? તો એમાં જવાબ આવશે સી, 2 લીટર પાણી પી શકે છે. ત્યાર પછી છે 54મું, 4 લીટર વત્તા 200 મિલી વત્તા 800 મિલી વત્તા 3 લીટર બધાનો સરવાળો કરવાનો છે. તો ચલો 4 ને 800 મિલી 200 મિલી એટલે 1000 મિલી થયા. એટલે ઓલામાં એક વધી જાય એટલે 4 ને 308 લીટર થશે કુલ, ને મિલીમાં 0 આવશે. 55મું, 1 લીટર વત્તા 356 મિલી 894 અને 9 લીટર તો 8 ને 1 9 ને 1 10 ને 1 11 લીટર થશે અને 250 મિલી થશે. ત્યાર પછી છે 56મું, તેમાં 9 લીટરમાંથી 2 લીટર બાદ કરવાનું એટલે 6 લીટર આવશે અને 650માંથી 300 બાદ કરવાનું એટલે 350 આવશે. તો એમાં લખવાનું છે તમારે 7 લીટર 350 મિલી. ત્યાર પછી 57મું છે, 7 લીટરમાંથી 1 લીટર બાદ કરવાનું એટલે 6 લીટર આવશે અને 870માંથી 766 બાદ કરવાનું એટલે 104 મિલી આવશે. ત્યાર પછી છે 58મો દાખલો, અજય પાસે 2 લીટર 150 મિલી દૂધ છે. અજય અમિતને 1 લીટર 100 મિલી દૂધ આપે છે. તો અજય પાસે કેટલું દૂધ બાકી રહેશે? તો 2 લીટર 150 મિલી છે એની પાસે અને આટલું એને અમિતને આપી દે છે. તો શું કરવાનું? બાદ બાકી. ચલો 0માંથી 0 જાય તો 0, 5માંથી 0 જાય તો 5, 1માંથી 1 જાય તો 0, 2માંથી 1 જાય તો 1. અજય પાસે 1 લીટર 50 મિલી દૂધ બાકી રહેશે. શું કીધું છે? આમિર પાસેની 1 લીટર પાણીની બોટલમાંથી અમીએ 200 મિલી પાણી પીધું છે અને આમિરે પોતે 150 મિલી પાણી પીધું છે. તો હવે કેટલું બાકી વધ્યું હોય? તો પહેલાં તો આપણે 1 લીટરને મિલીમાં ફેરવશું એટલે 1 ગુણ્યા 1000 એટલે 1000 મિલી આવશે. હવે 1000 મિલીમાંથી 200 મિલી બાદ કરીશું. પાણી પીધું છે ને, 0 નો 0, 0 નો 0, 0માંથી 2 ન જાય 10 કો લેવાનો, અહીંયા મૂકવાના 0, અહીંયા મૂકવાના 10, 10માંથી 8 જાય તો 800 મિલી આવશે. હવે 800 મિલીમાં આ કોણે પીધું તું? અમીએ પીધું. હવે 800 મિલી છે તેમાંથી 150 મિલી આમિરે પીધું. ચલો બાદ બાકી કરો. 0માંથી 0 જાય તો 0, 0માંથી 5 ન જાય 10 કો લેવાનો, અહીંયા મૂકવાના 7, અહીંયા મૂકવાના 10, 10માંથી 5 જાય તો 5 અને 7માંથી 1 જાય તો 6, તો 650 મિલી વધશે. તો અહીંયા લખવાનું છે 650 મિલી પાણી બોટલમાં વધ્યું હશે. ચલો આવડે બાળ મિત્રો. ત્યાર પછી 60મો પ્રશ્ન આપેલો છે, જો કોઈ એક ટપકતા નળમાંથી 1 કલાકમાં 150 મિલી પાણી વેડફાતું હોય તો આ નળમાંથી કેટલું પાણી વેડફાતું હશે તે લખો. 1 દિવસમાં વેડફાતું પાણી.
ચલો એક દિવસમાં 150 મિલી 1 કલાકમાં, તો એક દિવસમાં 24 કલાક હોય તો 150 ગુણ્યા 24 કરો એટલે 3600 થશે. હવે 3600 મિલી આવશે, એના બરાબર આપણે એને લીટરમાં ફેરવીએ તો 3 લીટર 600 મિલી થાય. ચલો લખો મારી સાથે. ત્યાર પછી છે એક અઠવાડિયામાં વેડફાતું પાણી. તો આ એક દિવસનું આવ્યું, તો દિવસનું અહીંયા લખો 3600 મિલી ગુણ્યા 7 દિવસ હોય અઠવાડિયામાં, તો 3600 ગુણ્યા 7 કરશો એટલે 25200 મિલી આવશે. હવે 25200 મિલીને આપણે લીટરમાં ફેરવીએ તો 25 લીટર અને 200 મિલી થશે. ત્યાર પછી છે એક મહિનામાં એટલે કે 30 દિવસમાં, તો 3600 ગુણ્યા 30 કરવાના, 6 તરી 18 એટલે 36 તરી 108 ને બીજા 3 મીંડા લગાવી દેવાના એટલે એકમ દશક 100 હજાર 10,000 ને લાખ 1,08,000 આવશે મિલી. એને આપણે મીટરમાં ફેરવશું તો 108 લીટર થશે. ત્યાર પછી છે એક વર્ષમાં વેડફાતું, તો 3600 ગુણ્યા 365 દિવસ, તો આવશે 13,14,000. એને આપણે લીટરમાં ફેરવીશું 13 લાખને, તો લીટરમાં ફેરવીશું તો કેટલા આવશે, તો 1000 વડે ભાગવાના એટલે 1314 લીટર આવશે. આટલું આવે બાળમિત્રો. ત્યાર પછી છે 61મો દાખલો. દુકાનદાર પાસે 5 લીટર 2 લીટરનું માપ્યું છે. જો તેણે 1 લીટર દૂધ કોઈને આપવું હોય તો તે કેવી રીતે માપીને આપશે? તો તેમાં તમારે લખેલું જ છે કે દુકાનદાર પાસે 5 લીટર અને 2 લીટરનું માપ્યું છે. 1 લીટર દૂધ કોઈને આપવા માટે તેણે 5 લીટરનું માપ્યું એક વખત ભરવું પડે અને પછી એક વખત તેમાંથી 2 લીટર માપ્યું ભરીને બીજા વાસણમાં ખાલી કરવું પડે. પછી ફરીથી પાછું એક વખત 2 લીટરનું માપ્યું ભરીને બીજા વાસણમાં ખાલી કરવાનું. વધે તે 1 લીટર હશે. એટલે આવી રીતે 1 લીટર અપાય. 5માંથી 2 લીટર અલગ કાઢી લેવાનું, એટલે પછી જે વધે 1 લીટર હશે તો આવી રીતે આપશે. અહીંયા આપણું પ્રકરણ નંબર 7 જગ અને મગ પૂર્ણ થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે રિવિઝન કરીશું. જય શ્રી કૃષ્ણ બાળ મિત્રો.